वेलकम, माई सेल्फ ध्रुविका कानाबार फ्रॉम श्री ए के दोषी महिला कॉलेज जामनगर, प्रेजेंटिंग द लेक्चर ऑफ बिजनेस ऑर्गेनाइजेशन एंड मैनेजमेंट फर्स्ट ईयर बीकॉम सेमेस्टर टू यूनिट टू चैप्टर वन चैप्टर थ्री मोटिवेशन प्रेरणा। इंट्रोडक्टरी डिस्कशन अपने कर लीधुं छे चैप्टरन, अने प्रेरणाना लक्षणों कैरेक्टरिस्टिक्स, प्रेरणाना लक्षणों के स्वरूपों कैरेक्टरिस्टिक्स और फॉर्म्स ऑफ मोटिवेशन एना विषे पण वात करी। हवे आपणे जे टॉपिक आ सेशन में डिस्कस करवाना छे एनुं टाइटल छे इम्पोर्टन्स ऑफ मोटिवेशन, प्रेरणानुं महत्व। प्रेरणा जे छे एनुं महत्व शुं छे अने कया कया पक्षकारों माटे छे एनी आपणे वात करीए। एने पहेला आपणे प्रेरणा चक्र जे छे ए जोईए। प्रेरणा जे छे एने सेनी साथे संबंध छे? तो प्रेरणा माणसने काम करवा माटे प्रेरणा थाय छे। तो प्रेरणा ने प्रयत्न साथे अने वर्तन साथे एक संबंध छे, एम कही शकाय, अतूट संबंध छे। कारण के कोई पण काम करवानी इच्छा जे छे ए माणसने प्रेरणामांथी जन्मे। सो देर इज क्लोज रिलेशनशिप बिट्वीन एफोर्ट्स बिहेवियर एंड मोटिवेशन। प्रयत्न ने प्रेरक बळ पूरू पाड़वानी जे प्रक्रिया छे ए प्रेरणा छे। घणी वखत आपणा माटे कोई काम करवू सारू छे आपणने खबर होय, पण ज्यां सुधी आपणे प्रेरक बळ ना मळे त्यां सुधी आपणे प्रयत्न करीशुं नहीं, अथवा तो सखत प्रयत्न नहीं करीए। तो ए जे प्रेरक बळ छे, ए प्रेरक बळ पूरू पाड़वानी जे प्रोसेस छे ए छे प्रेरणा। बिजनेस यूनिटनी वात करीए तो प्रेरणा कर्मचारीना जे प्रयत्नो छे एने ध्येयनी दिशा तरफ दोरे छे। तमे नॉर्मल संजोगों में कहीं वाँचता हो, याद रखता हो, त्यारे जे छे ए तमारू प्रेरक बळ एटलू नहीं होय, पण तमे एक्जामनी दिवसे मॉर्निंग में अथवा तो एक्जामनी आगली रात्रे जे तमे वाँचता हशो एमां तमने पूरेपूरू प्रेरणा प्रेरक बळ मळशे। कारण के तमने ख्याल छे कि दिस इज द लास्ट चांस, आ तमारी छेल्ली तक छे तमारू बेस्ट परफॉर्मन्स एक्जाम में करवा माटेनी प्रिपेरेशन करवानी। तो त्यारे तमारू प्रेरक बळ जे छे ए प्रेरणा एमांथी तमने वधारे मळशे, एटले तमने ध्येय सीधी दिशा तरफ दौरी जैसे। प्रेरणा अने प्रयत्न आ बने वच्चे कार्यकारणनो संबंध छे। देर इज कोज एंड इफेक्ट रिलेशनशिप बिट्वीन मोटिवेशन एंड एफोर्ट्स। तमे एफोर्ट्स क्यारे करशो, कोई काम करवा माटे तमे प्रयत्न क्यारे करशो, के ज्यारे तमने ए काम करवा माटेनी प्रेरणा मळे छे त्यारे। तो प्रेरणा जे छे एक कारण छे, अने ए कारणनो पाछो मूळ शुं छे, ए कारण उद्भवे छे क्यांथी? तो ए जे रीजन छे एनो इमर्जन्स छे नेसेસિટી, नीड, જરૂરિયાત। વર્તન એ જરૂરિયાતનું પ્રમાણ પરિણામ છે। આ જે ડાયાગ્રામ તમે સ્ક્રીન પર જુઓ છો, અહીંયા સૌથી પહેલા નીડ, ડિઝાયર, એક્ટિવિટી, ઇન્ટરેસ્ટ, વ્યક્તિને જરૂરિયાત હોય, ઈચ્છા હોય, વૃત્તિ હોય, વ્યક્તિની રુચિ હોય, પ્રેરણા ત્યારે જ છે એ વ્યક્તિને મળે, ધ્યેયની દિશા જે છે એને ખ્યાલ હોય। પછી એના પછીનું સ્ટેપ છે આંતરિક બળ સર્જે છે, પ્રેરણા જે છે ઇન્ટરનલ સ્ટ્રેન્થ જે છે એ વ્યક્તિમાં આવે છે એના લીધે। અને પછી એ સ્ટ્રેન્થ છે એ વ્યક્તિ પાસે કોઈ ચોક્કસ પ્રકારનું વર્તન કે પ્રવૃત્તિ કરાવે છે। તો ઇન્ટરનલ સ્ટ્રેન્થ ઇન ધ હ્યુમન બિંગ ક્રિએટ્સ બિહેવિયરલ ઓર એક્ટિવિટી। અને પછી જે છે એ છેલ્લે ક્યાં એનું પૂર્ણ થાય છે, જ્યારે તમે કોઈ વસ્તુ માટે કામ કરો છો, પ્રવૃત્તિ કરો છો, ત્યારે જે છે એ કામ પૂરું થાય ત્યારે ધ્યેય સિદ્ધિ પ્રાપ્ત થાય છે। વેન ઇટ ફિનિશિસ ધેન ગોલ ઇઝ બિંગ અચીવડ। તો જો કામ પૂરું થઈ જાય તો ધ્યેય સિદ્ધિ થાય, એટલે તમને સંતોષ મળે। તો જે એરો છે ઉપરનો એરો એ શું જાય છે, નીડ અને ડિઝાયરમાંથી તમને ગોલ અચીવમેન્ટ તરફ લઈ જાય છે, તમારા ઇન્ટરનલ સ્ટ્રેન્થ અને એક્ટિવિટીના કોમ્બિનેશનથી। અને જ્યારે તમારું ગોલ અચીવમેન્ટ થાય છે ત્યારે તમને સેટિસ્ફેક્શન મળે છે, સંતોષ થાય છે, એટલે મેં ઉપર લખ્યું છે પ્લસ, ઇટ ઇઝ પોઝિટિવ સાઇન, તો લખ્યું છે સંતોષ, સેટિસ્ફેક્શન। અને જ્યારે માની લો કે તમારો ગોલ પૂરો ન થાય તો શું થશે, તો તમે જશે એ જ્યારે તમારો ધ્યેય અપૂર્ણ રહેશે ત્યારે તમે હતાશા અનુભવશો, ડિપ્રેસ થશો, એ અગેઇન પછી કોઈક નવી બીજી જરૂરિયાત ઉપસ્થિત કરશે, એટલે જે ડાઉન એરો છે એ હતાશા સૂચવે છે। તો આ રીતના પ્રેરણાનું ચક્ર જે છે એ ચાલે છે, મોટિવેશન સાયકલ પણ જેને કહેવાય છે। એકમના ધ્યેયની સિદ્ધિ માટે સંચાલકો જે છે એ એકમના જેટલા પણ સાધનો હોય એનું ઇષ્ટતમ ઉપયોગ કરવા માટે કાર્યશીલ રહે છે। જેટલા એકમમાં સાધન, જેટલા જળ અને ચેતન સાધનો હોય, લિવિંગ એન્ડ નોન લિવિંગ એલિમેન્ટ્સ ઓફ બિઝનેસ યુનિટ,
એનો ઉપયોગ કરવા માટે એ જે છે એ પ્રયત્નો પૂરેપૂરા કરે છે. સંચાલકો જે ભૌતિક સાધનો છે એ જે નિર્જીવ સાધનો છે, નોન લિવિંગ મશીનરીઝ ને બધું છે, તો એ એની જાતે કામ નથી કરી શકતા. એને ઓપરેટ કરવા માટે, એને કમાન્ડ આપવા માટે યુ વિલ રિક્વાયર હ્યુમન ફોર્સ, માનવ શક્તિની જરૂર પડે, તો એને કામે લગાવવી પડે. અને જે માનવ સંસાધન છે એ જીવંત છે, ચેતનવંતુ છે, એટલે એની તમામ રચનાત્મક શક્તિઓ જે છે, એનામાં જેટલી પણ ક્રિએટિવિટી છે, એ એકમની ધ્યેય સિદ્ધિના માટે ઉપયોગ કરવામાં જરૂરી છે. સંચાલન માટે માનવ સંસાધનની જે રચનાત્મક શક્તિઓ છે, એમનું જે પુનઃ કૌશલ્ય છે, એનો ઉપયોગ બહુ જ ફાયદાકારક નીવડે. અને એના માટે કર્મચારીઓ જે છે એની મનોસ્થિતિને, એના મનોવૈજ્ઞાનિક વલણને સમજવું પડે, અને એ સમજીને પછી આપણે એને પ્રોત્સાહિત કરી શકીએ. કોઈ વ્યક્તિને પ્રોત્સાહિત કરવા માટે તમે કોઈ યુનિવર્સલ પ્રિન્સિપલ એપ્લાય ન કરી શકો કે દરેક વ્યક્તિ આ વસ્તુથી પ્રોત્સાહિત થાય. આપણે અગાઉ પણ વાત કરેલી આ ચેપ્ટરમાં કે હરેક વ્યક્તિને જે પ્રોત્સાહન જેમાંથી મળતું હોય એ અલગ અલગ બાબતો હોઈ શકે, તો એ સમજવા માટે માનવ સંસાધન જે છે એકમના જે કર્મચારીઓ છે એમની મનોસ્થિતિ, મનોવૈજ્ઞાનિક અભ્યાસ એમનો કરવો પડે, અને પછી એમને આપણે પ્રોત્સાહિત કરી શકીએ. તો આ માટે જે માહિતી આપણે એકઠી કરવી પડે, એ માહિતીથી આપણને ફાયદો શું થાય? કર્મચારીનો જે મનોવૈજ્ઞાનિક વલણો અંગેની માહિતી છે, એનાથી કર્મચારીઓને અંગત રીતે આપણે સમજી શકીએ છીએ. પછી એકમના ધ્યેય જે છે એને કર્મચારીના ધ્યેય સાથે આપણે કનેક્ટ કરી શકીએ, અથવા તો કર્મચારીના ધ્યેયને એકમના ધ્યેય સાથે કનેક્ટ કરી શકીએ. અને જ્યારે બંને ઓબ્જેક્ટિવ્સ કનેક્ટેડ હશે, એક જ ડિરેક્શનમાં જતા હશે, ત્યારે એના માટેના જે પ્રયત્નો છે કર્મચારીના એ પણ સ્ટ્રોંગ બનશે, અને અલ્ટિમેટલી એકમના ઓબ્જેક્ટિવ્સ પણ ફૂલફિલ થશે. એ સિવાય સંચાલનની જે અલગ અલગ સપાટી છે, એ સપાટી અનુસાર જે કોઈ પ્રોત્સાહકો અનુકૂળ હોય, આપી શકાય એમ હોય, પૂરા પાડી શકાય એમ હોય, એ પ્રયોજી શકાય. જ્યારે આપણે ખબર હોય કે કર્મચારી સેનાથી પ્રોત્સાહિત થાય છે, ત્યારે એકમની જે કાર્યક્ષમતા કે ઉત્પાદકતા છે એને વધારવા માટેના પ્રયત્નો કરી શકાય. ઉત્પાદકતા એટલે શું? કદાચ મેં અગાઉ એક્સપ્લેન કરેલું છે, અગેન આઈ એમ રિપીટિંગ. ઇનપુટ તમે જે કંઈ કરો એમાંથી તમને જે આઉટપુટ મળે એ તમારી પ્રોડક્ટિવિટી છે, ઉત્પાદકતા છે. જેટલું તમે ઇનપુટ કરો એમાંથી તમને આઉટપુટ મળતું હોય એના કરતાં વધારે મળવા માંડે, મીન્સ યોર પ્રોડક્ટિવિટી હેઝ બીન ઇન્ક્રીઝડ. તો ઉત્પાદકતા વધે એના માટે શું જરૂરી છે? કર્મચારીઓ કામ જે છે એ પૂરેપૂરી નિષ્ઠાથી કરે, ડેડિકેશનથી કરે, અને એ ક્યારે કરશે? વેન દે વિલ બી મોટિવેટેડ. એકમની ધ્યેય સિદ્ધિ અને કર્મચારીનો સંતોષ આ બંને વચ્ચે જે છે એ જ્યારે સુભગ સમન્વય છે એ પ્રેરણાથી શક્ય બને છે. અને જ્યારે આ વસ્તુ થશે ત્યારે એકમ જે છે એ પ્રગતિ પણ કરશે અને સફળતાપૂર્વક પોતાના ધ્યેયો જે છે એ પાર પણ પાડશે. તો સંચાલકો પ્રેરણાની જે મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે એનાથી જાણકાર હોવા જરૂરી છે, તો જ એ આંતરવૈયક્તિક સંબંધો જે છે વિકસાવી શકાશે, ઇન્ટરપર્સનલ રિલેશન્સ જે છે ડેવલપ કરી શકશે. કર્મચારીની રુચિ શેમાં છે, એમના એમની મહત્વાકાંક્ષાઓ શું છે એ જાણી શકશે. જે લોકોને નાણાકીય પ્રોત્સાહકો જ પ્રોત્સાહન પૂરું પાડી શકે એમ હોય એને માટે એ પ્રકારના પ્રયત્નથી પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન થઈ શકે, અને જેમને બિન નાણાકીય પ્રોત્સાહકો પણ પ્રોત્સાહન પૂરું પાડી શકતા હોય એના માટે એ પ્રકારની જે પ્રેરણા આપવાની પદ્ધતિ છે એનો ઉપયોગ કરી શકાય. બંને પ્રકારના પ્રોત્સાહકો વિશે આપણે અગાઉ પણ વાત કરી છે. એવું નથી કે દરેક વ્યક્તિને પૈસો જ પ્રોત્સાહિત કરે કે પ્રેરણા આપે. ઘણી વખત સમાજ સેવા છે, પદ છે, પ્રતિષ્ઠા છે, માન મોભું છે, તો આ પ્રકારના જે પ્રેસ્ટિજિયસ એલિમેન્ટ્સ છે એ પણ ઘણી વખત વ્યક્તિને મોટિવેટ કરતા હોય એવું બની શકે. તો સંચાલકોનો જે મુખ્ય હેતુ છે કે એમણે એકમનો ધ્યેય સિદ્ધ કરવાનો છે, અને આ હેતુને સિદ્ધ કરવા માટે એમણે જે છે એ કર્મચારીઓ પાસેથી યોગ્ય અને શ્રેષ્ઠ પ્રયત્નો દ્વારા કામ મેળવવાનું છે, અને આ વસ્તુ શક્ય બને જ્યારે યોગ્ય રીતે એમને પ્રેરિત કરવામાં આવે ત્યારે. ઘણી વખત એવું હોય કે કોઈ વ્યક્તિ જે છે એ જાણકાર હોય કોઈ બાબતનો, ત્યારે એ વ્યક્તિ જે છે એની પાસે એટલો પ્રતિસાદ
પ્રતિષ્ઠા કે એટલી એની પાસે એ પદ ના હોય કે એ જે બાબતના જાણકાર છે એ બાબતમાં એ પોતાનું કન્ટ્રીબ્યુશન આપી શકે, સલાહ સૂચન કે પ્રયત્નો દ્વારા. તો એવા સંજોગોમાં પણ એકમના જે સંચાલક છે કે પછી જે નેતા છે એની પદ્ધતિ એવી હોવી જોઈએ કે એ વ્યક્તિની કુનેહને ઓળખે અને એનું જે નોલેજ છે કે એક્સપિરિયન્સ છે એનો લાભ મેળવે. ભલે એ વ્યક્તિ પાસે એ પદ નથી કે એ વસ્તુ જે છે એ પોસ્ટ એની પાસે નથી કે એ બાબતમાં એ કન્ટ્રીબ્યુશન આપી શકે, પણ જ્યારે નેતા એવા સંજોગોમાં પણ એની જે ટેલેન્ટ છે એને આઈડેન્ટિફાઈ કરી અને એનો યુટિલાઇઝેશન કરશે ત્યારે બેસ્ટ વેમાં જે છે એ મોટિવેશન પણ એ વ્યક્તિને મળશે અને સાથે સાથે એકમ જે છે એને પણ એના એક્સપર્ટ એક્સપિરિયન્સ અને નોલેજનો બેનિફિટ મળશે. હવે પ્રેરણાના મહત્વની આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરીએ તો પ્રેરણા જે છે એ ધ્યેય સિદ્ધિમાં સહાયભૂત થાય છે. ઇટ હેલ્પ્સ ટુ એકમ્પ્લિશ ગોલ્સ. જે પણ એકમના ધ્યેયો છે એ ધ્યેય સિદ્ધ કરવા માટે પ્રેરણા હોવી જરૂરી છે. જરૂરિયાત સંતોષવા માટે વ્યક્તિ જે છે પ્રયત્નશીલ બને અને વ્યક્તિની જે પ્રવૃત્તિ છે કે વલણ છે જરૂરિયાતના આધારે નક્કી થાય. તીવ્ર જરૂરિયાત હશે તો ઈચ્છા પ્રબળ બનશે, એટલે જે પ્રયત્નો છે એ પણ પ્રબળ બનશે. અને પ્રેરણા જે છે વ્યવસ્થાતંત્રના માળખાની અલગ અલગ સપાટીઓ પર કામ કરતા જે કર્મચારીઓ છે એની અલગ અલગ પ્રકારની જરૂરિયાતોને સંતૃપ્ત કરે છે. શારીરિક જરૂરિયાતો, માનસિક જરૂરિયાતો, સામાજિક જરૂરિયાતો, આ બધી જ જરૂરિયાતોને સંતૃપ્ત કરી અને ધ્યેય સિદ્ધિમાં સહાયભૂત થાય છે. આ બધી જ જરૂરિયાતો વિશે આપણે આગળ ઉપર ભણવાનું છે. સો આઈ એમ નોટ ગોઈંગ ટુ ડિટેલ ઇન ઈચ ટાઈપ ઓફ નીડ બીકોઝ આપણે આગળ ટોપિક ડિસ્કસ કરવાના છીએ નીડ્સનો. સેકન્ડ પોઈન્ટ છે કર્મચારીઓને કાર્ય કરવાની ઈચ્છા શક્તિને ચાલક બળ પૂરું પાડે છે. મોટિવેશન પ્રોવાઈડ્સ ફ્યુલ ટુ ધ એમ્પ્લોઈઝ. કર્મચારીઓ જે છે એની કામ કરવાની શક્તિ છે કે ઈચ્છા છે એને કાર્યાન્વિત કરે છે પ્રેરણા, મોટિવેશન. ઘણી વખત એવું હોય કે કર્મચારી જે છે એ કામ કરવા માટે એક્સપર્ટ હોય, નોલેજેબલ હોય, નિપુણ હોય, સૂઝબૂઝ ધરાવતા હોય, બટ એને ઈચ્છા જ ના હોય. ઘણી વખત એવું પણ બને કે ઈચ્છા હોય પણ નોલેજ ના હોય, બંને બની શકે. તો કર્મચારીની જે આ શક્તિ છે એનો ઉપયોગ એકમની ધ્યેય સિદ્ધિ માટે ન થઈ શકે. આ થાય એના માટે જરૂર છે પ્રેરણાની. જેની પાસે ટેલેન્ટ છે અને ઈચ્છા નથી એને ઈચ્છા જગાવી શકાય પ્રેરણા દ્વારા, અને જેને ઈચ્છા છે પણ ટેલેન્ટ નથી એને એને નોલેજ પણ આપી શકાય અને એ નોલેજ એ પોતે જે છે એ પ્રોપરલી મેળવી શકે, શીખી શકે, એના માટે પણ પ્રેરણા જોઈએ. કોઈ પણ વસ્તુ તમને નોર્મલ વેમાં શીખવાડવામાં આવે, તમને પ્રેરણા આપીને શીખવાડવામાં આવે, મતલબ મોટિવેટ કરવામાં આવે સાથે સાથે તમને જ્યારે શીખતા હોય ત્યારે, તો ઇટ વિલ બી ઇઝી એન્ડ સ્મૂથ પ્રોસેસ ઓફ લર્નિંગ. કે એ વસ્તુ તમે શીખવા માટે વધારે તમને એ જે મેથડ હશે એ ઉપયોગી થશે, કારણ કે એમાં કદાચ તમને નહીં પણ આવડે ને તો તમે હતાશ નહીં થાવ. ઘણી વખત એવું હોય કે કંઈક નવી વસ્તુ આપણે શીખતા હોઈએ અને આપણને ન આવડે અથવા તો આપણે એમ લાગે કે અમને નહીં આવડે, આપણે ફેલ થતા હોય એવું લાગે, ત્યારે તમને જો મોટિવેટ કરવામાં આવે તો તમે એ વસ્તુને શીખવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરશો અને પછી તમે શીખી પણ જશો અલ્ટિમેટલી. એટલે પ્રેરણા જે છે એ કર્મચારીની ઈચ્છાને જગાવે છે અને એમને કાર્યશીલ કરે છે અને છેલ્લે ધ્યેય સિદ્ધિ પૂરી થાય છે. એટલે પ્રેરણા ચાલક બળ કહેવામાં આવે છે, કારણ કે એ વ્યક્તિને કાર્યશીલ કર્મચારીને બનાવે છે. એના પછી જુસ્સો અને શિસ્ત ભાવના વિકસાવે છે. મોટિવેશન ડેવલપ્સ મોરલ એન્ડ ડિસિપ્લિન. કર્મચારી જે છે એની પ્રેરણા છે એને કાર્ય સંતોષ સાથે સંબંધ છે. જ્યારે કર્મચારી પ્રેરિત થઈને કામ કરશે અને એ કામ જે છે એ યોગ્ય જ થશે અને યોગ્ય કામનો એને સંતોષ મળશે, એ સેટિસ્ફાઈડ થશે પોતાના પર્ફોર્મન્સથી, અને એ જ્યારે સેટિસ્ફાઈડ થશે ત્યારે એનો જુસ્સો વધશે. તમને માની લો કે કોઈ સમ છે કે કોઈ બીજું કોઈ આર્ટ છે કે કોઈ અકાઉન્ટ કે મેથ્સનો સમ છે, આવું કંઈ પણ તમને પહેલાં શરૂઆતમાં શીખો ને તમને એમ જ લાગે કે મને આ નહીં જ આવડે, ક્યારેય નહીં આવડે. કોઈ કલા છે, ડાન્સિંગ, પેઇન્ટિંગ ઓર એનીથિંગ લાઈક દેટ, કે પછી કોઈ આ મેથેમેટિક્સ કે સ્ટેટિસ્ટિક્સ કે અકાઉન્ટિંગ છે તો એના કોઈ દાખલા છે, આ બધું તમે શરૂઆતમાં શીખો તમને એમ લાગે ઇટ ઇઝ વેરી હાર્ડ, નહીં આવડે મને. પછી તમને પ્રેરણા આપવામાં આવે, મોટિવેટ કરવામાં આવે, તમે કરતા જાઓ, થોડાક ફેલ પણ થાવ, અગેઇન પાસ થાવ, એ રીતે તમે શીખી જાઓ. જ્યારે તમે શીખી જશો અને પછી તમારી રીતે કરી જ કરતા થશો ત્યારે તમને સેટિસ્ફેક્શન મળશે, વર્ક સેટિસ્ફેક્શન, અને એ વસ્તુ જે છે એ તમારો જુસ્સો વધારશે અને શિસ્ત ભાવના પણ તમારામાં આવશે એનાથી. પ્રેરણા માલિક મજૂર વચ્ચે સુસંવાદિતા સ્થાપે છે. ઇટ ક્રિએટ્સ હાર્મોનિયસ રિલેશન્સ બિટવીન લેબર એન્ડ મેનેજમેન્ટ. ઔદ્યોગિક શાંતિ માટે, ઇન્ડસ્ટ્રીયલ પીસ માટે લેબર એન્ડ મેનેજમેન્ટ, માલિક મજૂર વચ્ચે સુસંવાદિતાપૂર્ણ સંબંધો બહુ જ જરૂરી છે.
बिकॉज अगर आवा संबंधों नहीं हुई, औद्योगिक शांति नहीं हुई, तो वारे वारे સ્ટ્રાઇક્સ થશે, બંધ તાળાબંધી થશે, અને જેના લીધે એકમનું કામકાજ જે છે ખોરવાઈ જશે અને ધ્યેય સિદ્ધિ નહીં થાય. એટલા માટે જરૂરી છે કે માલિક મજૂરના સંબંધો સારા હોય. જ્યારે સંચાલકો દ્વારા કામદારોની જરૂરિયાતનો અભ્યાસ કરવામાં આવશે અને એમને ઉત્તેજનો પૂરા પાડવામાં આવશે અને કામ કરવાની પ્રેરણા આપવામાં આવશે, ત્યારે કર્મચારીઓ સંતુષ્ટ રહેશે અને સેટિસ્ફાઈડ એમ્પ્લોઈઝ આર ઇનવેલ્યુએબલ એસેટ્સ ઓફ એની બિઝનેસ યુનિટ. તો એમના રિલેશન્સ છે પણ ઓટોમેટિકલી જે લીડર છે કે મેનેજર છે એની સાથે હાર્મોનિયસ બનશે. પછી કાર્યક્ષમતામાં વધારો કરે છે, ઇન્ક્રીઝ ઇન વર્ક એફિશિયન્સી. કાર્યક્ષમતા એટલે શું? ઉત્પાદકતા એટલે આપણે જે રો મટીરિયલમાંથી જે ફિનિશ ગુડ્સ બનાવીએ, કાચા માલમાંથી તૈયાર માલ બનાવીએ, એમાં જે વધારો થાય. તમે જેટલો પણ કાચો માલ નાખો, સપોઝ કે 5 kg ઓફ રો મટીરિયલ આપણે ઇનપુટ કર્યું, કોઈ પણ વસ્તુ આપણે બનાવી છે સપોઝ કરી લો તમે, તો 5 kg મટીરિયલ તમે રો મટીરિયલ નાખો ત્યારે તમને 4 kg આઉટપુટ મળે છે. એના બદલે તમે 5 kg મટીરિયલ ઇનપુટ કરો ત્યારે તમે કંઈક એવી ટેકનિક્સનો ઉપયોગ કરો કે તમારું 4 kg આઉટપુટ 4.5 kg થઈ જાય, તો તમારી ઉત્પાદકતામાં વધારો થયો. હવે આ આપણે મટીરિયલના સેન્સમાં વાત કરી, દેટ ઇઝ વાય વી કોલ ઇટ પ્રોડક્ટિવિટી, ઉત્પાદકતા. આ જ વસ્તુ તમે વ્યક્તિના સંદર્ભમાં વાત કરો, ઇન્ડિવિજ્યુઅલ હ્યુમન બિંગના કન્સર્નમાં વાત કરો, દેન ઇટ બિકમ્સ એફિશિયન્સી, કાર્યક્ષમતા. તમે 3 દિવસ શીખીને, ચલો ને આપણે એનાથી પણ થોડુંક સિમ્પલ એક્ઝામ્પલ લઈએ, તમે 3 કલાક વાંચીને 3 ક્વેશ્ચન યાદ રાખી શકો, એના બદલે તમે 3 કલાક વાંચીને 6 ક્વેશ્ચન યાદ રાખી શકો, મતલબ કે તમારી કાર્યક્ષમતા વધી. તો અહીંયા આપણે હ્યુમન બિંગ જે છે એ લિવિંગ એલિમેન્ટ છે, એટલે આપણે ઉત્પાદકતા શબ્દને યુઝ કરીએ, આપણે કાર્યક્ષમતા શબ્દ યુઝ કરશું. તો આ રીતના જે પ્રેરણા છે એ પૂરી પાડવાથી વ્યક્તિગત રીતે કર્મચારીઓની કાર્યક્ષમતા પણ વધે છે, અને એ કાર્યક્ષમતા વધે એટલે એમનો જુસ્સો પણ વધે છે અને એમની શક્તિઓનો શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે છે કાર્યક્ષમતાના વધારામાં. અને કર્મચારીની કાર્યક્ષમતા વધશે એની સાથે ઉત્પાદકતા પણ ઓબ્વિયસલી વધવાની. જે કામ એ કરતા હશે ઉત્પાદનનું, એમાં પણ એ પોતાનું બેસ્ટ આપશે એટલે ઊંચી ઉત્પાદકતા થશે. તો આ રીતના ઊંચી ઉત્પાદકતા થશે એટલે એકમ દીઠ ઉત્પાદન ખર્ચ પણ વધશે, સોરી ઘટશે, એટલે આપણો જે નફો છે એ પણ વધશે. સો અલ્ટિમેટલી વિન વિન સિચ્યુએશન ક્રિએટ થશે. સો ધીઝ ઓલ આર ધ પોઈન્ટ્સ ઓફ ઇમ્પોર્ટન્સ ઓફ મોટિવેશન. આ કારણસર મોટિવેશન જે છે એ જરૂરી છે. અહીંયા તમે જે ડાયાગ્રામ જુઓ છો એ આખો મોટિવેશનની સાયકલ છે, કે વ્યક્તિને મોટિવેટ કેવી રીતે કરવું જોઈએ તો આપણે વાત કરી ડ્યુરિંગ ધ સેશન્સ, પણ એ જે મોટિવેશન છે કઈ રીતે અફેક્ટ કરે છે એકચ્યુઅલમાં ગોલ અચીવમેન્ટ તરફ, કઈ રીતે આ જર્ની લઈ જાય છે મોટિવેટ કરવાની, અને મોટિવેશન પહેલાં તો જરૂર ક્યાંથી પડે છે? તો વ્યક્તિની કોઈ કામ કરવાની જ્યારે નીડ ડિઝાયર હોય ત્યાંથી. પછી એને મોટિવેશન તરફ કઈ રીતે ડાયરેક્ટ કરી શકાય? તો આંતરિક બળ સર્જવામાં આવે પ્રેરણા આપીને, અને ઇન્ટરનલ સ્ટ્રેન્થ ક્રિએટ કરવામાં આવે જે એની પાસે પ્રવૃત્તિ કરાવશે, અને પછી અલ્ટિમેટલી એ પ્રવૃત્તિમાંથી એનો ધ્યેય સિદ્ધ થઈ જશે. તો આ આખી એમ પણ કહી શકાય કે આ આખી જર્ની ઓફ મોટિવેશન છે. આ રીતના જે છે મોટિવેટ કરવાથી ગોલ અચીવમેન્ટ તરફ વ્યક્તિને આપણે ડાયરેક્ટ કરી શકીએ છીએ, અને જ્યારે ગોલ અચીવમેન્ટ થઈ જશે ત્યારે એ સેટિસ્ફાઈડ થઈ જશે. ઇફ નોટ દેન ધ પર્સન વિલ બી ડિપ્રેસ્ડ, પણ અગેઇન એને આપણે મોટિવેટ કરી અને જે છે એનું એને પોઝિટિવ વેમાં આપણે ડિરેક્ટ કરી શકીએ છીએ. Thank you. For any doubts or queries, you can write me on this mail, dbk9akdmc@gmail.com. Thank you.